હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ આર3 એકેડમી. સાયન્સ અને ટેકનોલોજીની બેઝિક્સની સિરીઝમાં અત્યાર સુધીમાં આપણે સ્પેસ ટેકનોલોજી કમ્પ્લીટ કરી. હવે આપણે ડિફેન્સ ટેકનોલોજીના બેઝિક્સ તરફ જઈશું. જીપીએસસીની એક્ઝામમાં ડિફેન્સ ટેકનોલોજીમાંથી જે ક્વેશ્ચન્સ પૂછાય છે એ મોટા ભાગે કરંટ અફેર્સ બેઝડ હોય છે. તમે પ્રીવિયસ યર્સના ક્વેશ્ચન પેપર લો અને જુઓ તો તમને ખબર પડશે કે જે કંઈ પણ ક્વેશ્ચન પૂછાયા છે ડિફેન્સ ટેકનોલોજીમાંથી તે બધા કરંટ અફેર્સમાંથી આવતા હોય છે. અને એટલે અહીંયા ડિફેન્સ ટેકનોલોજીનો અપ્રોચ મેઇન કેવો હોવો જોઈએ તેના માટેનો આ વિડીયો છે કે તમે કરંટ અફેર્સ કઈ રીતે વાંચશો, કરંટ અફેર્સ કઈ રીતે સમજશો. ડિફેન્સ ટેકનોલોજીમાં ઘણા વધારે બેઝિક્સ નથી. સ્પેસ ટેકનોલોજીમાં આપણે જોયું કે બેઝિક્સ ઘણું બધું છે અને એમાં બેઝિક્સમાંથી ક્વેશ્ચન પૂછાય છે. અહીંયા એટલા બધા બેઝિક્સ નથી, બેઝિક્સ ઓછા છે, પણ અમુક વસ્તુ તમારે કરવી જોઈએ. જેમ કે આજનો વિડીયો આપણો અપ્રોચ વિડીયો રહેશે કે ડિફેન્સ ટેકનોલોજીમાં તમારો અપ્રોચ કેવો હોવો જોઈએ, કે કઈ રીતે તમે કરંટ અફેર્સને સમજશો. કેમ કે સમજશો તો જ યાદ રહેશે, નહીં તો યાદ રહેવાના નથી. એઝ વેલ એઝ તમે જે કંઈ પણ કરંટ અફેર્સ આજે વાંચો છો તે આ વર્ષની કે નેક્સ્ટ તમે જે એક્ઝામ આપવાનો છો એના માટે ઇમ્પોર્ટન્ટ છે કે ત્યાર પછીની એક્ઝામ માટે પણ ઇમ્પોર્ટન્ટ છે કે નહીં, તે તમને આ વિડીયોથી ખબર પડશે. તો મારી સાથે જોડાયેલા રહો અને વિડીયોને આખો જુઓ તો તમે ડિફેન્સ ટેકનોલોજીના કોઈ પણ કરંટ અફેર્સ આવશે તમને આ જ વિડીયોથી જસ્ટ તમે એને હેન્ડલ કરી શકશો, તમને યાદ રહેશે, તમને ખબર પડશે કે એ કહેવા શું માંગે છે. ફર્સ્ટ ક્વેશ્ચન, ડિફેન્સ ટેકનોલોજી એટલે શું? ડિફેન્સ ટેકનોલોજી એટલે એવી ટેકનોલોજી કે જે આપણે ડિફેન્સ માટે વાપરીશું. ડિફેન્સ કરવા માટે જો ટેકનોલોજીનો ઉપયોગ આપણે કરીએ તો એને ડિફેન્સ ટેકનોલોજી કહેવાશે. તો આ એક સિમ્પલ વસ્તુ છે ને અહીંયા વારંવાર આપણે ડિફેન્સ વર્ડ યુઝ કરી રહ્યા છીએ. તો આ ડિફેન્સ એટલે શું? ડિફેન્સને આપણે ગુજરાતીમાં શું કહીશું? સુરક્ષા. બધાને ખબર છે, પણ આ સુરક્ષા કોની કરવાની છે? આપણે જ્યારે ડિફેન્સ ટેકનોલોજી, સાયન્સ અને ટેકનોલોજીના સિલેબસની અંદર જે ડિફેન્સ ટેકનોલોજીની વાત છે કે સુરક્ષા માટે ટેકનોલોજી, તો અહીંયા કોની સુરક્ષા કરીશું? ટેકનોલોજી તો આપણે પછી જોઈએ, પણ પહેલાં તો સુરક્ષા જ કોની કરવાની છે? કે કાલે રસ્તામાં ચાલતા હોય અને કોઈ મર્ડર ના કરી જાય તો સિટીઝન્સની સુરક્ષાની વાત થઈ રહી છે અહીંયા, કે કોઈ મર્ડર ના કરી દે, કે તમારા ઘરની કે પ્રોપર્ટીની કે જમીન કે ઘર કોઈ પચાવી ના પાડે તો એ પ્રોપર્ટીની સુરક્ષાની વાત થઈ રહી છે. કે પછી એક પતિ કે જેને પત્ની વેલણથી મારતી હોય, અથવા તો વાઇસ વર્સા, ઊંધું પણ થઈ શકે છે, તો એની સુરક્ષાની વાત કરવાની છે. સુરક્ષા કઈ? કોની સુરક્ષા? આ બધા નહીં, આ બધા માટે કોણ છે? પોલીસ છે. એ સુરક્ષાઓ માટે કે કોઈનું મર્ડર થતું હોય તો પણ પોલીસ અટકાવશે, પ્રોપર્ટીની રક્ષા માટે પણ પોલીસ છે. આ તમે જઈને પોલીસમાં કેસ કરી શકો છો. પણ અહીંયા કોની સુરક્ષાની વાત કરીશું આપણે? દેશની સુરક્ષા, આપણા કન્ટ્રીની સુરક્ષા. પણ એ કઈ રીતના અને કોનાથી? ડિફેન્સનો મતલબ થાય કે કન્ટ્રીની ટેરિટોરિયલ ઇન્ટિગ્રિટીની સુરક્ષા કરવી, એટલે કે આપણી સીમાઓની સુરક્ષા કરવાની. અહીંયા ટેરિટોરિયલ ઇન્ટિગ્રિટીનો મતલબ થશે કે આપણો જે જમીન વિસ્તાર છે દેશનો, સરહદની અંદર કે જેટલો ભાગ આપણે ક્લેમ કરીએ છીએ કે આ ઇન્ડિયાનો પાર્ટ છે, આ ભારતનો પાર્ટ છે, એની સુરક્ષા કરવાની છે. અને અહીંયા સુરક્ષા બે રીતના થશે. એક છે એક્સટર્નલ અગ્રેશનથી, એટલે કે કોઈ દુશ્મન દેશ અથવા તો કોઈ આપણો પડોશી દેશ આપણા ઉપર એટેક કરે અને આપણી જમીનને પચાવી પાડવાનો ટ્રાય કરે. એક આ રીતે કે એ રીતે સુરક્ષા કરવાની કે કોઈ બહારનું કન્ટ્રી આવી અને આપણા દેશ ઉપર એટેક ના કરે અને આપણી જમીનને પચાવી ના પાડે. અને આપણે તો છે ને બે મસ્ત મસ્ત દુશ્મનો બેઠા છે કે જે આપણી જમીનને પચાવી પાડવા માટે તત્પર રહેતા હોય છે. તો એ રીતના, એટલે કે એ રીતે એક સુરક્ષા થશે. અને બીજી રીતના થશે કે સપોઝ દેશ જ છે પણ દેશની અંદર કોઈ ગ્રુપ એવું ઊભું થાય, કોઈક એક જગ્યાએ એવી રીતના કંઈક બળવો કરે અને બળવો કરીને એવું કે ઇન્સર્જન્સી જેને આપણે કહીશું, તો એ જે બળવો કરશે, બળવો કરીને કહેશે કે ના અમે આ દેશમાંથી અલગ થવા માંગીએ છીએ, અથવા તો અમને આટલો જે પાર્ટ છે એમાં નવો દેશ બનાવવા દો, અથવા તો એ લોકો એ રીતના આર્મ્ડ રેબેલિયન કરે. તો આ પણ એક સુરક્ષાનો પાર્ટ થશે, ડિફેન્સનો પાર્ટ થશે. જે આપણે પર્ટિક્યુલરલી જ્યારે દેશની અંદરથી એવા કોઈ ગ્રુપ્સ ઊભા થાય, જેમ કે નક્સલ વિશે તમને ખબર હશે, માઓઇસ્ટ વિશે, કે એ લોકો ટ્રાય કરતા હોય છે વારંવાર કે જમીન જે છે એમને એમનું પોતાનું રાજ્ય, પોતાનો દેશ બનાવવો છે, ભારતથી અલગ થવું છે. તો એ પણ ટેરિટરી થઈ ને, એ ટેરિટરીને લોકો અલગ કરવા માંગે છે, એ જમીનને અલગ કરવા માંગે છે આપણા દેશથી, તો એ પણ સુરક્ષાનો પાર્ટ થશે. બટ જ્યારે આવી રીતના અંદર ઇન્ટરનલ કન્ફ્લિક્ટના કારણે, ઇન્ટરનલ બળવાના કારણે કે રિવોલ્ટ્સના કારણે જ્યારે આવું કરતા હોય તો એને આપણે ઇન્ટરનલ સિક્યોરિટી એટલે કે સિક્યોરિટી વાળા પાર્ટમાં આપણે લેતા હોઈએ છીએ. જ્યારે
અહીંયા જે આપણે ડિફેન્સ ટેકનોલોજીની વાત કરીશું એ વાત આપણે કોની કરીશું, પેલી ફર્સ્ટ વાળી સુરક્ષા, કે જ્યારે કોઈ બહારનું કન્ટ્રી આવીને આપણા દેશ ઉપર એટેક કરતું હોય તો એ સુરક્ષાની વાત અહીંયા કરીશું, અને એ સુરક્ષાની અંદર જે ટેકનોલોજી હશે તે આ તમારા સિલેબસનો પાર્ટ છે. હવે એ તો આપણને ખબર પડી ગઈ કે કોની સુરક્ષા કરવાની છે, દેશની, અને કઈ રીતે કરવાની છે. તો બહારથી જો કોઈ કન્ટ્રી આપણને એટેક કરતું હોય તો એ રીતે સુરક્ષા કરવાની જરૂર છે. અને આના માટે કોણ જવાબદાર છે, દેશની સુરક્ષા કોણ કરશે? મેઇન રિસ્પોન્સિબલ કોણ? જવાબદાર છે ગવર્મેન્ટ, એટલે કે સરકાર. જે તે દેશ હોય એ દેશમાં જેવી સરકાર હોય, કોઈ રાજા હોય તો એ રાજા જવાબદાર હોય તેના દેશની સુરક્ષા કરવા માટે. જો આપણે ત્યાં પાર્લામેન્ટ છે તો આપણે ત્યાં તો સરકાર બનતી હોય છે, લોકશાહી છે એ પ્રમાણે, તો આપણી સરકાર જે છે તે રિસ્પોન્સિબલ છે આપણા દેશની સુરક્ષા કરવા માટે. પણ ગવર્મેન્ટ દેશની સુરક્ષા ડાયરેક્ટ કરી શકે? ગવર્મેન્ટ પાસે તો કેટલા બધા કામ હોય ને. ગવર્મેન્ટમાં જે લોકો છે, જેમ કે આપણા કાઉન્સિલ ઓફ મિનિસ્ટર છે કે આપણા પ્રાઇમ મિનિસ્ટર છે, એ બંદૂક લઈને લડવા જશે સરહદ ઉપર? એ નહીં જાય. અથવા તો ગવર્મેન્ટ કઈ રીતે કરાવશે દેશની સુરક્ષા? તો એના માટે ગવર્મેન્ટની અંદર એક સ્પેસિફિક, એક ડેડિકેટેડ મિનિસ્ટ્રી છે કે જે આ કરશે. મિનિસ્ટ્રી એટલે કે મંત્રાલય. તો એ ડેડિકેટેડ મંત્રાલય છે જે છે મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ. એટલે કે ગવર્મેન્ટના અંડરમાં મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ જે છે તે દેશની સુરક્ષા માટે જવાબદાર છે. એના રિલેટેડ જે કંઈ પણ કામ હશે, જે કંઈ પણ ડિસિઝન લેવાતા હશે તે ક્યાંથી લેવાય? મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સમાંથી. મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ ગુજરાતીમાં કહેવાશે રક્ષા મંત્રાલય. હવે આ જે મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ છે એમાં કોણ હોય? રક્ષા મંત્રાલયમાં મંત્રી હશે અને એની સાથે એમને હેલ્પ કરવા માટે ઘણા બધા આઈએએસ ઓફિસર્સ ને એ લોકો હશે. તો એ લોકો પણ શું પોતે જાય છે સરહદ ઉપર? એ લોકો રક્ષા કરશે? નહીં. તો અમને હેલ્પ કરવા માટે એકચ્યુઅલી મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સના અંડરમાં શું આવશે? કોણ કરશે એકચ્યુઅલી રક્ષા? કોણ કરશે? સોલ્જર્સ આપણા, બરાબર છે, આપણી આર્મ્ડ ફોર્સિસ. અને આર્મ્ડ ફોર્સિસ ઇન્ડિયામાં કઈ કઈ છે? 3 છે. કઈ કઈ આવશે? એક છે આર્મી એટલે કે મિલિટરી, પછી આવશે નેવી, અને ત્રીજું એરફોર્સ. આ 3 આપણા મેઇન આર્મ્ડ ફોર્સિસ છે, આપણને એ ખબર છે. તો સુરક્ષા માટે જવાબદાર કોણ? આર્મી, નેવી અને એરફોર્સ. આ લોકો એકચ્યુઅલી આપણી સુરક્ષા કરતા હોય છે. આર્મી એટલે જમીન પર રહી અને જમીન સીમાની સુરક્ષા કરશે. તમને ખબર છે કે આપણે ભારતમાં 2 પ્રકારની સીમા છે. એક છે જમીન સીમા, લેન્ડ બાઉન્ડ્રી, લેન્ડ બોર્ડર, અને બીજી છે દરિયાઈ સીમા એટલે કે મેરીટાઈમ બાઉન્ડ્રી. તો બંનેની સુરક્ષા કરવાની હોય. કેમ? કેમ કે કોઈ પણ જગ્યાએથી દુશ્મન આપણા પર એટેક કરી શકે છે. આર્મી જમીન પર રહી અને જમીન સીમાની રક્ષા કરશે. નેવી પાણીમાં રહી અને દરિયાઈ સીમાની સુરક્ષા કરશે. અને એરફોર્સ હવામાં રહી અને આપણી જમીન સીમા એઝ વેલ એઝ દરિયાઈ સીમા આ બંનેની સુરક્ષા કરશે. હવે આ 3 જ છે ખાલી, કે આના સિવાય તમે કંઈક સાંભળ્યું છે? કે તમે બોર્ડર ઉપર જાઓ, કે બોર્ડરના મૂવીઝ જોતા હશો કે ગમે તે, તો ત્યાં ખાલી આર્મી વાળા જ હોય છે કે બીજી કોઈ ફોર્સિસ છે આપણા ઇન્ડિયામાં? હા છે. આપણા ઇન્ડિયામાં આના સિવાય બીજી જે ફોર્સિસ છે તેને કહેવાય છે CAPF, સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સિસ, જેને આપણે પેરામિલિટરી ફોર્સિસ પણ કહીએ છીએ. તો આ જે છે CAPF એ કઈ છે? તો એ છે સૌથી પહેલી BSF. BSF નું ગુજરાતી થશે બોર્ડર સિક્યુરિટી ફોર્સ. આ બોર્ડર સિક્યુરિટી ફોર્સ એટલે કઈ? બોર્ડર મૂવી જોયું છે બધાએ? બોર્ડર મૂવીની અંદર સુનિલ શેટ્ટીનો જે રોલ છે તે, એટલે સુનિલ શેટ્ટી જે છે એ BSF ના જવાન છે. અને આજે પણ આપણે જોઈશું કે BSF કઈ સીમાની રક્ષા કરશે? તો પાકિસ્તાન સાથે આપણી જે બોર્ડર છે પંજાબથી લઈ અને ગુજરાત સુધી, એટલે કે પંજાબ, રાજસ્થાન અને ગુજરાતની જે બોર્ડર છે એના ઉપર આર્મીની સાથે સાથે BSF ના જવાન તૈનાત હોય છે. અને એ લોકો પણ હેલ્પ કરશે, આર્મી સાથે રહી અને એ લોકો પણ દુશ્મન સાથે લડશે. નેક્સ્ટ ITBP, ઇન્ડો તિબેટન બોર્ડર પોલીસ. ITBP એટલે ઇન્ડો તિબેટન બોર્ડર પોલીસ. આ ઇન્ડો તિબેટન બોર્ડર પોલીસ છે એ કઈ સીમાની રક્ષા કરે છે? કોની સાથેની સીમાની? તો ચાઇના સાથેની. પર્ટિક્યુલરલી આપણે અક્સાઈ ચીનથી લઈ, અક્સાઈ ચીન વાળી જે બોર્ડર છે એટલે કે પર્ટિક્યુલરલી આપણો લદ્દાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને આ બાજુ સિક્કિમ અને અરુણાચલ પ્રદેશ સુધી જે સીમા ચાઇના સાથેની છે ત્યાં ITBP ના જવાનો હોય છે. ધેન આવશે આસામ રાઇફલ્સ. આસામ રાઇફલ્સ કઈ સીમા? તો આપણી પર્ટિક્યુલરલી નોર્થ ઇસ્ટ વાળો જે આખો પાર્ટ છે, આપણી 7 સિસ્ટર્સ જે છે એની સુરક્ષા માટે આસામ રાઇફલ્સ છે. ત્યાં ઇન્ટરનલ કન્ફ્લિક્ટ થાય તો પણ આસામ રાઇફલ્સ જોશે. એઝ વેલ એઝ તમને લોકોને તો ખબર છે ને કે નોર્થ ઇસ્ટ ઇન્ડિયા વાળો જે આખો પાર્ટ છે, નાગાલેન્ડ છે, મણિપુર, મિઝોરમ, અસમ,
અરુણાચલ પ્રદેશ, આ બધી જગ્યાએ અલગ અલગ ઇન્સર્જન્ટ ગ્રુપ્સ હોય છે અને તે લોકો ઇન્ડિયામાંથી અલગ થવા માટેનો ટ્રાય કરે છે. જેમ કે નાગાલેન્ડની અંદર જે ગ્રુપ્સ છે તે નાગાલીમ માંગે છે કે એ લોકોને ભારતથી અલગ થઈને પોતાનો એક દેશ બનાવવો છે, જેને એ લોકો નાગાલીમ નામ આપે છે. તો આ રીતના અલગ અલગ ઇન્સર્જન્ટ ગ્રુપ્સ હોય છે. ત્યાં જે મિલિટન્સી છે એને ડામવા માટે પણ આસામ રાઇફલ્સ છે, એઝ વેલ એઝ આસામ રાઇફલ આપણી નોર્થ ઇસ્ટમાં જેટલી સીમા છે એ બધા સાથે, એટલે કે મ્યાનમાર સાથેની સીમા લો કે તમે બાંગ્લાદેશ સાથેની સીમા લો, આ બાજુ વળી બાંગ્લાદેશ સાથેની જે સીમા છે તેની રક્ષા માટે આસામ રાઇફલ્સ છે. ધેન નેક્સ્ટ ઇઝ એસએસબી. એસએસબી એટલે સશસ્ત્ર સીમા બળ. તો જે સશસ્ત્ર સીમા બળના જે જવાનો છે તે પર્ટિક્યુલરલી આપણી નેપાળવાળી બોર્ડર પર અને બાંગ્લાદેશવાળી બોર્ડર ઉપર જોવા મળશે તમને. તો એ લોકો પણ આર્મી સાથે રહી અને સુરક્ષા કરશે. જો કે નેપાળની બોર્ડર તો ઓલમોસ્ટ ઓપન બોર્ડર છે, ત્યાં ઇઝીલી તમે આવજા કરી શકો છો, પણ તેમ છતાં પણ એ જગ્યા ઉપર એ બોર્ડર ઉપર એસએસબી ના જવાનો હોય છે. ઇવન એસએસબી ના જવાનો ગમે ત્યાં જમીન સીમામાં જ્યાં જ્યાં જરૂરત હોય છે ત્યાં જતા હોય છે. ત્યાર પછી આવશે સીઆરપીએફ, સેન્ટ્રલ રિઝર્વ્ડ પોલીસ ફોર્સ. સીઆરપીએફ ના જવાનો, આ જવાનો મેઇન જે આપણા નક્સલ હિટ એરિયા છે ત્યાં એમની ડ્યુટી હોય છે, એટલે કે આ ઇન્ટરનલ સિક્યુરિટી માટે વધારે રિસ્પોન્સિબલ છે. પણ હવે સીઆરપીએફ ના જવાનોને જમ્મુ કાશ્મીરની અંદર પણ મોકલવામાં આવે છે. એના સાથે સીઆરપીએફ ની રિસ્પોન્સિબિલિટીની વાત કરો તો જ્યારે પણ કોઈ નેચરલ ડિઝાસ્ટર ઇન્ડિયામાં આવે છે ત્યારે પણ સીઆરપીએફ ના જવાનો જઈ અને એ કરતા હોય છે. કોઈ જગ્યાએ જો રાયટિંગ થઈ ગયું હોય છે તો પણ તમે સીઆરપીએફ ના જવાનોને જોઈ શકો છો. આના સિવાય નેક્સ્ટ કયું છે? CISF, તો સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સિસ. CISF નું કામ જે છે તે પર્ટિક્યુલરલી ઇન્ડિયાની ગવર્મેન્ટ એસ્ટાબ્લિશમેન્ટ કે જેને સુરક્ષાની જરૂર હોય, જેમ કે આપણું પાર્લામેન્ટ બિલ્ડિંગ, તો પાર્લામેન્ટ બિલ્ડિંગની સુરક્ષામાં CISF ના જવાનો હશે. ત્યાર પછી જેમ કે આપણી મિન્ટ હોય છે, મિન્ટ એટલે કે આપણી સિક્કા છાપવાની જે ફેક્ટરીઝ હોય ને મિન્ટ કહેવામાં આવશે, તો એ મિન્ટમાં દેન પ્રિન્ટિંગ પ્રેસ હોય, નોટ્સ જ્યાં છાપવામાં આવતા હોય, તો આ બધી જગ્યાઓ છે ત્યાં પણ ઓબ્વિયસલી સિક્યુરિટીની જરૂર હોય, તો ત્યાં CISF ના જવાનો હોય છે. એવા કોઈ પણ ઇમ્પોર્ટન્ટ લોકેશન્સ કે જ્યાં ઘણા બધા લોકોને મારી શકે છે તો CISF એરપોર્ટ્સ ઉપર પણ હોય છે. એરપોર્ટ્સ ઉપર તમે જે બંદૂકધારી જવાનોને જોતા હોવ છો એ બધા CISF ના જવાનો કે મતલબ જવાનો અહીંયા કહું છું એનો મતલબ એ નથી કે લેડી નથી હોતા, અહીંયા લેડીઝ પણ હોય, બટ CISF ની ફોર્સ આ રીતે હોય. કોઈ પણ ઇમ્પોર્ટન્ટ PSUs જે હોય છે કે જેની સુરક્ષાની જરૂર હોય, કે જ્યાં આતંકવાદી હુમલો થઈ શકતો હોય, આ બધી જગ્યાએ CISF મળશે તમને. દેન એન્ડ લાસ્ટ વન ઇઝ NSG, નેશનલ સિક્યુરિટી ગાર્ડ. આ કોણ છે ખબર છે તમને? નેશનલ સિક્યુરિટી ગાર્ડ્સ પેલા આપણા બ્લેક કમાન્ડોઝ, બ્લેક કેટ્સ જેમને કહેવામાં આવે છે, તે બધા નેશનલ સિક્યુરિટી ગાર્ડ કે જે એકદમ હાઈ લેવલની ટોપ નોચ સિક્યુરિટી માટે કામ કરતા હોય છે, તે લોકો NSG. એટલે આટલી આપણી CAPF છે, BSF બોર્ડર સિક્યુરિટી ફોર્સ, ITBP ઇન્ડો તિબેટન બોર્ડર પોલીસ, AR આસામ રાઇફલ્સ, SSB સશસ્ત્ર સીમા બલ, CRPF સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સિસ, CISF સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ એન્ડ NSG નેશનલ સિક્યુરિટી ગાર્ડ. તો હવે તમને એટલીસ્ટ એટલી ખબર પડી કે આમાંથી કોઈ પણ નામ આવે કે અહીંયાથી આનું કંઈક નામ આવે એટલે તરત આપણા શિંગડા ઊંચા થઈ જવા જોઈએ, તરત જ આમ શિંગડા બેસી જવા જોઈએ માથા પર કે હા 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 તો મારા માટે ઇમ્પોર્ટન્ટ છે. આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે શેના માટે? તમારા ડિફેન્સ ટેકનોલોજી માટે. તો એ તો હવે ખબર પડી ગઈ કે કોણ કોણ સુરક્ષા કરશે આપણી. પણ આ લોકો સુરક્ષા કેવી રીતે કરશે? ચલો આપણે રિક્રુટમેન્ટ કરી લીધી, પણ એ લોકો જસ્ટ બસ એમને ત્યાં મોકલી દેવાના બોર્ડર ઉપર? એમને કંઈ જોઈએ? હા, વેપન્સ, શસ્ત્રો જોઈએ. ચલો તો હવે આપણે શસ્ત્રોનું લિસ્ટ બનાવીએ, અને આ લિસ્ટ એટલા માટે બનાવીશું કે તમને ખબર પડે કે કયા કયા શસ્ત્રો હોય તો તમારે એને કરવાના છે. ફર્સ્ટ આર્મીની વાત કરીશું. તો આર્મીને શું જોઈશે? વેપન્સ જોઈશે. વેપન્સની અંદર એ લોકોને ગન્સ જોઈએ, ટેન્ક્સ જોઈએ. ટેન્ક્સ એટલે તોપ, ગન્સ એટલે બંદૂકો. બંદૂકો કોઈ પણ ટાઈપની હોઈ શકે છે. એમાં તમે મશીન ગન લો, AK-47, AK-57 જે લેવી હોય તે બધી જ ગન્સ જે છે એનો આપણે ગન્સની અંદર લઈશું. ટેન્ક્સ જોઈશે. ધેન એ લોકોને ગ્રેનેડ્સ જોઈએ. ગ્રેનેડ્સ એટલે બોમ્બ, પેલું આમ કરીને ફેંકે ને તેને કહેવાય. તો ગ્રેનેડ્સ જોઈશે. ધેન આ લોકોને મિસાઇલ્સ જોઈએ. તો આ ટાઈપના વેપન્સ આર્મીને જોઈશે. નેવી પર આવીએ તો અહીંયા પણ ગન્સ તો જોઈએ ને. એકદમ સામસામે આવી ગઈ હોય બે દુશ્મનની શિપ તો ગન્સથી મારશે, તો ગન્સ જોઈશે. અહીંયા પણ આ લોકોને ટેન્ક્સ જોઈએ. પાયરેટ્સ ઓફ કેરેબિયન જોયું હશે મૂવી, એમાં છે ને કે ગોલા લા તોપ ચલા, હા એવી જ રીતના અહીંયા પણ ટેન્ક્સ હોય. તો ટેન્ક્સ આ લોકોને જોઈશે. દેન આ લોકોને પણ ગ્રેનેડ્સ જોઈએ. આના સિવાય આ લોકોને પણ મિસાઇલ્સ જોઈએ. આના સિવાય નેવીને શું જોઈએ? સ્પેશિયલ વોરશિપ્સ જોઈએ. આ લોકોને જોઈશે વોરશિપ્સ. અને વોરશિપ્સની અંદર ઘણા બધા ટાઈપ્સ છે જે આપણે કરીશું કે કયા કયા ટાઈપ્સની વોરશિપ્સ હોય છે. પણ વોરશિપ્સની અંદર તમે જો, વોરશિપ એટલે લડાકુ જહાજ,
અહીંયા જહાજ એટલે પેલા પાણીમાં તરતા જહાજની વાત કરીશું. તો વોરશિપ્સની અંદર આપણી પાસે ઘણી બધી વેરાયટીઝ છે. સૌથી મોટી વોરશિપ હોય એને કહેવાય એરક્રાફ્ટ કેરિયર. એરક્રાફ્ટ કેરિયરનો મતલબ એવો કે એવી વોરશિપ કે જ્યાંથી ફાઇટર પ્લેન્સ ઉડી પણ શકે અને લેન્ડ પણ કરી શકે, એટલે કે રનવે વાળી શિપ હોય એને કહેવાય એરક્રાફ્ટ કેરિયર. તો સૌથી મોટી આ હોય. ત્યાર પછી આપણે ઇન્ડિયામાં જે છે એના પછીના તેને કહેવાય ડિસ્ટ્રોયર્સ. તો ડિસ્ટ્રોયર્સ પણ બીજા પ્રકારનું લડાકુ છે કે જે એરક્રાફ્ટ કેરિયરથી નાનું હોય, ત્યાં આગળ હેલિકોપ્ટર ઉતરી શકે, એનાથી વધારે નહીં. એટલે કે ફાઇટર પ્લેન્સ ત્યાંથી ટેક ઓફ અને લેન્ડિંગ ના કરી શકે. ધેન આવશે ફ્રાઇગેટ્સ અથવા તો ફ્રીગેટ્સ, તમને જે ગમતું હોય બોલવું. તો ફ્રીગેટ્સ આવશે, હજી નાની વોરશિપ. ત્યાર પછી આપણી પાસે સર્વે વેસલ્સ હોય છે કે જે સર્વે કરવા માટે વપરાય કન્ટિન્યુઅસ. જેમ તમે કોઈ પણ આર્મીવાળા મૂવીઝની અંદર જોતા હશો તો તમે એવું જુઓ કે પેટ્રોલિંગ ડ્યુટી લાગી ગઈ અને જીપ લઈને ફર્યા કરતા હોય અલગ અલગ જગ્યાએ, આખા એરિયાની અંદર પેટ્રોલિંગ કરતા હોય કે કોઈ જગ્યાએ કોઈ ગડબડ તો નથી કરી રહ્યું ને કોઈ. એ જ રીતે અહીંયા આગળ આપણે દરિયાઈ સીમામાં પણ શિપ લઈ અને કન્ટિન્યુઅસ આપણી જે આખી દરિયાઈ સીમા છે એના ઉપર આ લોકો પેટ્રોલિંગ કરતા હોય છે કે જેથી જો દરિયાઈ સીમાથી કોઈ આતંકવાદી કે કોઈ પણ દુશ્મનના કોઈ લોકો જો આવવાનો ટ્રાય કરે તો એને અટકાવી શકાય. તો પેટ્રોલિંગ વેસલ્સ જેને કહીશું આપણે સર્વે વેસલ્સ, તો એ હોય છે. આના સિવાય સબમરીન્સ હોય. તો સબમરીન્સ એટલે તમને ખબર હશે કે પાણીની નીચે ચાલતા જહાજો. ગાઝી એટેકમાં જોઈ છે ને સબમરીન. ધેન ફેન્ટમ મૂવીની અંદર પણ સબમરીન છે, જોઈ હશે તમે. તો આ જે સબમરીન્સ છે તે પણ અહીંયા આવશે. તો નેવીને આ રીતના સ્પેશિયલાઇઝ્ડ વ્હીકલ્સ જોઈએ. અહીંયા પણ અમુક વ્હીકલ્સ હોય છે, બટ અહીંયાના જે વ્હીકલ્સ હોય છે એ ટ્રક્સ અને એવું જ હોય છે. તો અહીંયા વધારે કંઈ નથી હોતું. બહુ તો પ્લેન્સ હોય, એરક્રાફ્ટ હોય જેનાથી સિપાહીઓની અવર જવર કરાવતા હોઈએ છે. અધરવાઇઝ અહીંયા સ્પેશિયલાઇઝ્ડ વ્હીકલ્સ જોઈએ. નેક્સ્ટ એરફોર્સ. એરફોર્સની વાત કરીએ તો એરફોર્સને પણ આ દરેક વસ્તુ જોઈશે. એમને પણ ગન્સ જોઈએ, ટેન્ક્સ જોઈએ, ગ્રેનેડ્સ અને મિસાઇલ્સ. તો આ બધી વસ્તુઓ તો એરફોર્સને પણ જોઈશે. અને આના સિવાય એરફોર્સને શું જોઈશે? અહીંયા એમને જોઈશે ફાઇટર એરક્રાફ્ટ. અને ફાઇટર એરક્રાફ્ટમાં બંને વસ્તુ આવશે. ફાઇટર જેટ અથવા તો ફાઇટર પ્લેન પણ હોય અને ફાઇટર હેલિકોપ્ટર પણ હોય. તો આ બંને વસ્તુ જોઈએ. આના સિવાય અહીંયા એરફોર્સ, નેવી, આર્મી બધા પાસે ટ્રાન્સપોર્ટ એરક્રાફ્ટ હોય કે જે સિપાહીઓ અને વેપન્સ એ બધાનું ટ્રાન્સપોર્ટ કરી આપે, એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકે. તો આ 3-3માં આ પણ વસ્તુ રહેશે. એટલે હવે તમને ખબર પડી કે આટલી બધી જ વસ્તુ જો ન્યૂઝમાં હોય તો તમારે ધ્યાન આપવાનું. ક્લિયર છે? આના સિવાય આર્મી વાળા પાસે કે આપણે નેવી કે એરફોર્સ વાળા પાસે મેન પેડ હોય છે. મેન પેડ તમને ખબર હશે કે એક પેલું ભાલા જેવું હોય સામે, આમ એ ટાઈપનું દેખાતું, એટલે કે જસ્ટ મશીન ગનની જેમ નાની નાની બુલેટ્સ ના નીકળે પણ એક રોકેટ જેવું નીકળે. નાનું રોકેટ કહી શકો તમે. તો એ નાની મિસાઇલ ટાઈપનું હોય અને એને ખભા પર મૂકી અને તમે મારી શકો. અને જ્યારે એ મારો તો આખી આખી ટ્રક્સ કે આખી આખી જીપને ઉડતા તમે જોઈ હશે. મોસ્ટ ઓફ અત્યારના બધા મૂવીની અંદર આ વસ્તુ બતાવવામાં આવે છે. તો એ જે છે એને કહેવાય મેન પેડ. તો એ મેન પેડ્સ પણ આ લોકોને જોઈતા હોય છે. બધાને રડાર્સ જોઈએ, સ્પેસિફિક રડાર્સ જોઈએ કે જે રડારથી દુશ્મનની કોઈ પણ મૂવમેન્ટ છે તેને આપણે કેચ કરી શકીએ. દુશ્મનની કોઈ શીપ આપણા તરફ આવતી હોય તો તેને જોઈ શકીએ, કે દુશ્મનના પ્લેન કે ડ્રોન્સ આવતા હોય તો એને જોઈ શકીએ. તો આ દરેક વસ્તુ છે. એના સિવાય આપણી એર ડિફેન્સ સિસ્ટમ્સ છે. તો આવી ઘણી બધી વસ્તુઓ જો ન્યૂઝમાં હોય તો તમારે કરવાની રહેશે. હવે આ બધાને આ વસ્તુ આપશે કોણ? આપણે એ જોયું કે રક્ષા કોની કરવાની છે, દેશની. રિસ્પોન્સિબલ કોણ છે? ગવર્મેન્ટ. અને એમાં પણ સ્પેસિફિકલી રક્ષા મંત્રાલય. ધેન આપણે એ જોયું કે કઈ કઈ ફોર્સિસ છે, આર્મ્ડ ફોર્સિસ કે જે આપણા દેશની સુરક્ષા માટે રિસ્પોન્સિબલ છે. તો આપણે જોયું આર્મી, નેવી, એરફોર્સ અને એના સિવાયની આ 7 CAPF પેરામિલિટરી ફોર્સિસ. તો આ બધા જ આપણા દેશની રક્ષા માટે જવાબદાર છે. રક્ષા કઈ રીતે કરશે? તો એ બધાને વેપન્સ અને આ રીતના સ્પેસિફિક કંઈક વસ્તુઓ જોઈશે કે વેપન્સ જોઈશે, એટલે કે શસ્ત્રો જોઈએ. શસ્ત્રોની સાથે અમુક વ્હીકલ્સ જોઈશે. તો આ બધી વસ્તુ આપણે જોઈ. આના સિવાય આ લોકો પાસે પણ મોસ્ટ ઓફ બંદૂકો અને સ્પેશિયલાઇઝ્ડ વેપન્સ હોય છે. તો એ દરેક વસ્તુ, એટલે કોઈ પણ જાતનું શસ્ત્ર જો નવું શોધાય કે નવું આપણે ખરીદીએ, કંઈ પણ કરીએ, તો તે વખતે તમારે આના જો ન્યૂઝ આવે તો તમારે જોવાના. એટલે કે હવે આપણે આ વસ્તુ જોઈ લીધી કે કઈ રીતે રક્ષા કરશે, કયા કયા વેપન્સ એમને જોઈશે, એમની જરૂરત શું છે. પણ હવે આ જરૂરિયાત પૂરી કોણ કરશે? અને અહીંયાથી હવે આપણે એકચ્યુઅલી મેઇન ન્યૂઝ ડિસેક્ટ કરવાના ટ્રાય કરીશું કે ન્યૂઝ આપણે કઈ રીતે સમજીશું. તો મેઇન વસ્તુ છે કે આર્મી, નેવી, એરફોર્સ કે આ લોકોને કોઈને પણ જ્યારે કંઈ પણ રિક્વેસ્ટ હોય તો એ રિક્વેસ્ટ એને લોકો જશે કોની પાસે? કોને કહેશે જઈને કે અમને આ વસ્તુ જોઈએ છે? એક્ઝામ્પલ લઈએ કે તમને ભૂખ લાગી છે અને ભૂખ પર્ટિક્યુલરલી લાગી છે કે તમને પિઝાની ભૂખ લાગી છે. અહીંયા એવું ના, લોકો એવું ના કહી શકે કે બસ અમને શસ્ત્ર આપી દો, અમને વેપન્સ આપી દો, અમારી પાસે વેપન્સ ખૂટી ગયા. એવું ના હોય. સ્પેસિફિક કહેવું પડે કે અમારે આ ગન્સ જોઈએ છે, કે અમારે આ ટાઈપની ટેન્ક જોઈએ છે, કે અમારે આ ટાઈપનું પ્લેન જોઈએ છે, કે અમારે આ ટાઈપનું શિપ જોઈએ છે. તો એ સ્પેસિફિક રિક્વેસ્ટ હોય. એમાં આપણને પણ ભૂખ લાગી છે અને
સ્પેસિફિક ભૂખ લાગી છે પિઝાની, કે પિઝા ખાવા છે ખાલી, તો તમે કોની પાસે જશો? યસ, અમારા ઘરના ગવર્મેન્ટ પાસે, યા તો મમ્મી યા તો પપ્પા જે કુકિંગ કરતા હોય એની પાસે તમે જશો. તો મમ્મી કે પપ્પા પાસે તમે ગયા, એમ આ લોકો પણ એમની રિક્વેઝિશન લઈ, એમની રિક્વેસ્ટ લઈને કોની પાસે જશે? ગવર્મેન્ટ પાસે. ગવર્મેન્ટમાં બી પર્ટિક્યુલરલી કોણ? મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ પાસે જશે, અને મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ એમની રિક્વેસ્ટ ઉપર ધ્યાન આપશે, અને રિક્વેસ્ટ ઉપર ધ્યાન આપશે તો હવે મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ એમને બનાવીને આપી દેશે આ બધું. મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સને ખબર હોય દરેક વસ્તુની? નહીં. તો જેમ આપણે સ્પેસ માટે જોયું હતું કે એક ડેડિકેટેડ ઓર્ગેનાઇઝેશન છે કે જે સ્પેસ રિલેટેડ દરેક વસ્તુ જોતી હોય, કે જ્યાં આપણે એન્જિનિયર્સ અને સ્પેશિયાલિસ્ટને ભેગા કરીશું, એમ અહીંયા પણ એવું જ છે કે જ્યારે પણ આવી કઈ રિક્વેસ્ટ આવશે કે કંઈ પણ આવશે તો મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ અથવા તો આપણા ડિફેન્સ મિનિસ્ટર, આપણા રક્ષા મંત્રી કોને કોલ કરશે? યસ, એ કોલ કરશે સીધા ડીઆરડીઓને. ડીઆરડીઓને ફોન કરીને પૂછશે કે આ લોકોને આવું કંઈક જોઈએ છે, આ લોકોને આવી ગન જોઈએ છે, કે આપણી પાસે આવું ફાઇટર પ્લેન છે, આપણે આવું ફાઇટર પ્લેન જોઈએ છે. તે કોને કરશે? ફોન ડીઆરડીઓને. એટલે કે આપણે એવું સમજીએ કે મમ્મી કે પપ્પાએ કુક રાખ્યા છે કે જે આપણા માટે કરી આપશે. જો કે અહીંયા સિનારીઓ થોડો અલગ છે. અચ્છા, બીજી વસ્તુ કે ડીઆરડીઓને કોલ કરશે એટલે પહેલા તો એ જ કે 100 ગન્સ કે 1000 ગન્સની રિક્વેસ્ટ આવી છે આર્મી પાસેથી, તો 1000 ગન્સ છે. 10 મિસાઇલ્સ એરફોર્સ વાળાએ માંગી છે સ્પેસિફિક, તો આવી મિસાઇલ્સ આપણી પાસે છે, જે કંઈ પણ રિક્વેસ્ટ છે એ પ્રમાણે. તો પહેલા તો એ જ જોવામાં આવશે કે આપણી પાસે અવેલેબલ છે આ વસ્તુ. જો બનાવેલી હોય, જેમ કે આપણા ઘરની અંદર આપણે કહીએ કે ભૂખ લાગી છે, પિઝાની ભૂખ લાગી છે, અને ઓબ્વિયસલી મમ્મીને ખબર હોય કે આજે તમને પિઝાની ભૂખ લાગવાની છે અને પહેલેથી જ બનાવીને મૂકી રાખ્યા છે, તો એ તમને તરત આપી દેશે. તો ત્યાં તો વાત પતી ગઈ. એટલે કે અહીંયા કે જો રેડી હોય વસ્તુ તો તરત એમને આપી દેવામાં આવશે. પણ જો રેડી ન હોય તો પછી એવું જોવામાં આવશે કે આપણી કેપેસિટી છે બનાવવાની કે નથી. જેમ કે પિઝા હોય તો તમે મમ્મીને આવડે છે કે નહીં, અથવા પપ્પાને બનાવતા આવડે છે કે નહીં, તે તો મેઇન છે ને. એટલે કે ટેકનોલોજી છે કે નહીં, આપણે દેશની અંદર એને બનાવી શકીશું કે નહીં. અને જો ટેકનોલોજી નથી તો યુટ્યુબ વિડીયો જોઈને પિઝા બનાવતા શીખશે કે નહીં. એટલે કે જો ટેકનોલોજી ન હોય તો આપણે ટેકનોલોજી વિકસાવી શકીશું કે નહીં, તે પણ અહીંયા જોવામાં આવશે. એટલે કે એક વસ્તુ છે કે ફર્સ્ટ ટ્રાય શું કરવામાં આવશે? ટ્રાય એવો કરવામાં આવશે કે જો ઘરે આપણે બનાવી શકતા હોઈએ પિઝા, ઓબ્વિયસલી હેલ્ધી હોય, આપણી ઈચ્છા પ્રમાણે આપણે બનાવી શકીએ. તો એટલા માટે અહીંયા મેઇન છે આપણી જરૂરત પ્રમાણે આપણે બનાવી શકીએ. કે જો સપોઝ તમને હાલાપીનો ના ભાવતા હોય તો હાલાપીનો નહીં નાખવાનો, ઓલિવ્સ ના ભાવતા હોય તો ઓલિવ્સ નહીં નાખવાના, એ રીતે. સો અહીંયા મેઇન એ જ છે કે સૌથી પહેલા તો જોવામાં આવશે કે ઘરમાં આપણી કેપેસિટી છે કે નહીં. એને આપણે કહીશું ડોમેસ્ટિક પ્રોડક્શન અથવા ડોમેસ્ટિક મેન્યુફેક્ચરિંગ. એટલે કે એક તો ઓપ્શન આપણી પાસે છે કે ઘરમાં જ આપણે પિઝા બનાવો. જો ટેકનોલોજી છે તો બનાવો, ટેકનોલોજી ન હોય તો ટેકનોલોજી વિકસાવવાની ક્ષમતા છે કે નહીં તો બનાવો. ક્લિયર? હવે બીજો કેસ, એમ ખબર હોય કે લાસ્ટ ટાઈમ મસ્ત મમ્મી પપ્પાએ પિઝા બનાવ્યા હતા અને આપણે બહુ જ વધારે ભાયા હતા, એટલે આપણે કહીએ કે મમ્મી રહેવા દે ને, તું આટલી બધી મહેનત શું કામ કરે છે, આપણે બહારથી મંગાવી લઈએ, ડોમિનોઝ છે ને ઓર્ડર કરી દઉં છું. એટલે કે મમ્મીને બનાવતા નથી આવડતું, ટેકનોલોજી વિકસાવી શકીએ નહીં. તો અહીંયા જ્યારે એ કન્ડિશન આવશે, અથવા તો એવું હોય કે ટાઈમ નથી, ઇન્ગ્રેડિયન્ટ્સ નથી આપણી પાસે પિઝાના, કે ઘરમાં આપણે પનીર જોઈએ છે, કેપ્સિકમ જોઈએ છે, ટોમેટો જોઈએ છે, એ બધી વસ્તુ છે નહીં, પિઝા બેઝ નથી, તો આપણે શું કરીશું? તો પછી હવે આપણે ડોમિનોઝ જ ઓપ્શન રહેશે કે પિઝા હટ, તમને જ્યાંથી ભાવતા હોય ત્યાંથી. અહીંયા પણ એ જ વસ્તુ થશે કે જો આવું કંઈ પણ નહીં હોય, કે ટેકનોલોજી ના હોય, કે ઇન્સ્ટ્રુમેન્ટ ના હોય, એઝ વેલ એઝ જો ટાઈમ ના હોય આપણી પાસે, આપણે જોઈશું કે 30 મિનિટ્સની અંદર પિઝા ડિલિવર થઈ જશે. જ્યારે તમે ટેકનોલોજી વિકસાવીને બનાવવા જશો તો વાર લાગશે. અને એટલા માટે જો ટાઈમ ના હોય અથવા તો આપણી કેપેસિટી ન હોય તો આપણે શું કરીશું? આપણે પરચેઝ કરીશું. અને પરચેઝ આપણે કોની પાસેથી કરીશું? એવા કન્ટ્રીઝ પાસેથી કે જે લોકો પાસે આવી ટેકનોલોજી પણ છે, એઝ વેલ એઝ તૈયાર એમની પાસે આ વસ્તુઓ છે કે જે આપણને બનાવીને આપી શકશે ટૂંક સમયમાં. કે જ્યારે પણ અહીંયાથી કોઈ પણ રિક્વેસ્ટ આવશે આર્મ્ડ ફોર્સિસ પાસેથી, તો આ જે રિક્વેસ્ટ છે એમાં 2 ઓપ્શન છે કે કાં તો ઘરે બનાવો, એટલે કે ડોમેસ્ટિક મેન્યુફેક્ચરિંગ કરો, આપણા દેશમાં જ આપણે પ્રોડક્શન કરીએ, અથવા આપણે કોઈ પણ ફોરેન કન્ટ્રી પાસેથી પરચેસ કરીએ. અને ફોરેન કન્ટ્રી એટલે કોઈ ફોરેન કંપની પણ હોઈ શકે છે. તો અહીંયા આપણે પરચેસ કરીએ. અને બંને પાર્ટ, જો મેન્યુફેક્ચરિંગ કરીશું તો પણ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે, પરચેસ કરીશું તો પણ આપણા માટે એક્ઝામમાં ઇમ્પોર્ટન્ટ છે આ પાર્ટ. તો જ્યારે પણ આવા કોઈ પણ ન્યૂઝ આવે કે આપણે અમુક પ્લેન્સ કે અમુક ડ્રોન્સ આ કન્ટ્રી પાસેથી ખરીદ્યા, તો પણ તમારે જોવાનું, તો પણ તમારે ધ્યાન આપવાનું. એઝ વેલ એઝ અહીંયા ડોમેસ્ટિક મેન્યુફેક્ચરિંગ થતું હોય કે આપણે દેશની અંદર કોઈ મિસાઇલ વિકસાવી દીધી, કોઈ નવી શિપ બનાવી, વોરશિપ બનાવી, કોઈ નવું ડિસ્ટ્રોયર બનાવ્યું, આવું કંઈ પણ હોય
તો પણ તમારે ન્યૂઝને ધ્યાનમાં રાખવાના. પણ હવે આ પ્રોસેસ અહીંયા તો કશું નથી. જ્યારે પણ ડિફેન્સ ડીલ્સ જેને કહીશું આપણે, ડિફેન્સ ડીલ્સ થતી હોય પરચેઝ માટેની, તો તે વખતે આપણને ખબર ન હોય કે આપણે શું કરવાના છીએ, જ્યાં સુધી એ લોકો પબ્લિક ડોમેનમાં એટલે કે ન્યૂઝમાં આપે નહીં, જ્યાં સુધી એ લોકો ડિક્લેર ના કરે ત્યાં સુધી આપણને ખબર ના પડે. ને અહીંયા તો કંઈ ના હોય, ટેન્ડર મંગાવે અલગ અલગ કન્ટ્રીઝ પાસેથી રિક્વિઝિશન મંગાવે કે જે લોકો પાસે આપણે જે જોઈએ છે એવી કઈ વસ્તુ છે કે નહીં, જ્યાંથી સસ્તું પડે કે જેની કેપેસિટી સારી હોય, સારામાં સારું વેપન આપણે ખરીદતા હોઈએ છીએ કે સારામાં સારું પ્લેન કે ડ્રોન કે જે કંઈ પણ આપણે જોઈતું હોય તો એ આપણે પરચેસ કરતા હોઈએ. તો અહીંયા ખાસ નહીં, અહીંયા મેઇન શું હોય કે ક્યાંથી ખરીદ્યું છે, શું વસ્તુ છે, એના કયા ફીચર્સ છે. ફીચર્સ જાણવા એટલે જરૂરી છે કે આપણી પાસે એવું નહોતું કંઈ કે આપણે લેવું પડ્યું. અને પર્ટિક્યુલર તમે જોજો કે એરફોર્સ રિલેટેડ મોસ્ટ ઓફ ધ પ્લેન્સ, ફાઇટર પ્લેન્સ અને આપણે પરચેસ કરેલા છે. આપણી એરફોર્સ રિલેટેડ જે ફાઇટર પ્લેન્સ અને ફાઇટર હેલિકોપ્ટર બનાવવાની કેપેસિટી છે હજી બહુ જ નેસન્ટ સ્ટેજમાં છે, એટલે કે બહુ જ નવા સ્ટેજની અંદર છે. હજી આપણે જસ્ટ નાના એરક્રાફ્ટ બનાવી શક્યા છે, જેમ કે LCA તેજસ, લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ તેજસ, અને બીજું બનાવ્યું છે આપણે LCH પ્રચંડ, લાઇટ કોમ્બેટ હેલિકોપ્ટર પ્રચંડ. આ બે જ આપણે બનાવી શક્યા છે. નો ડાઉટ રોબસ્ટ ટેકનોલોજી છે બંને, પણ તેમ છતાંય આપણી એટલી કેપેસિટી નથી, એટલા ફાસ્ટ આપણે નથી બનાવી શકતા ને, એટલે પરચેસ કરવું પડતું. એરફોર્સ રિલેટેડ મોસ્ટ ઓફ વસ્તુઓ હોય છે ને ક્યાંથી આવે છે, શું છે તે વસ્તુ જોવાનું, એના ફીચર્સ જોવાના. પણ અહીંયા આપણે જોઈશું ડોમેસ્ટિક મેન્યુફેક્ચરિંગ જ્યારે કરતા હોઈશું તે વખતે ઘણી બધી રીતે ન્યૂઝ આવશે. તમને ન્યૂઝમાં આવશે કે INS સુરતને કમિશન કરવામાં આવી, INS સંશોધકને લોન્ચ કરવામાં આવી, કે LCA તેજસમાં અસ્ત્ર MK1 મિસાઇલનું ટેસ્ટ ફાયરિંગ કરવામાં આવ્યું ને જે સક્સેસફુલ થયું, તો ટેસ્ટ ફાયરિંગ છે. દેન અમુક શિપ્સ વિશે આવશે ન્યૂઝમાં કે INS સમથિંગ સી ટ્રાયલ્સમાં ગઈ, ડે ટ્રાયલ, નાઇટ ટ્રાયલ, આવું ઘણું બધું આવશે. દેન કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યો. તો એ પ્રોસેસ જાણવી જરૂરી છે કે એ પ્રોસેસ શું છે, અને એ પ્રોસેસ એક વખત જાણી લેશો તો તમને ખબર પડશે કે તમારે કઈ રીતે અપ્રોચ કરવાના ન્યૂઝને. એટલીસ્ટ તમને ખબર પડશે તો તમને યાદ પણ રહેશે. સો હવે આપણે પ્રોસેસ જોઈશું. તો અહીંયાથી રિક્વેસ્ટ ગઈ મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સમાં કે અમને આ અમુક વસ્તુ જોઈએ છે. મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ DRDO પાસે જશે અને DRDO કહેશે કે ઓકે અમારી પાસે ટેકનોલોજી નથી પણ અમે વિકસાવી શકીશું. તો સૌથી પહેલું કામ કોનું આવશે? DRDO નું. DRDO નું ફૂલ ફોર્મ શું છે? ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન. એટલે સૌથી મેઇન કામ DRDO નું છે R&D કરવાનું. ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન. તો એક તો એ R&D કરશે, નવી ટેકનોલોજી વિકસાવશે. બીજું કે પ્લાનિંગ કરશે. તો અહીંયા એ પ્લાનિંગ પણ કરશે કે ઓકે અમે આ ટેકનોલોજી કેટલા વખતમાં વિકસાવીશું, ટેકનોલોજી વિકસી ગઈ છે તો કેટલા વખતમાં રેડી થઈ શકશે. ધેન ડિઝાઇન કરશે, એટલે કે R&D થયા પછી કે જે કંઈ પણ કર્યું તો એની ડિઝાઇન કેવી હશે, તો એ ડિઝાઇનિંગ પણ કોણ કરશે? DRDO. હવે અમુક વસ્તુઓ હશે કે જેની DRDO ની ઘણી બધી લેબ્સ છે, તે બનાવશે પણ ખરી ડિઝાઇનિંગ પછી. પણ જનરલી એવું હોય છે કે બધી જ વસ્તુ DRDO ના બનાવી શકે ને, એના માટે સ્પેશિયલ યુનિટ્સ હોય. આના પછી હવે શું કરશે? તો DRDO R&D કરી અને ડિઝાઇન રેડી કરશે, પ્લાનિંગ કરી લેશે કે અમારે આ વસ્તુ બનાવવાની છે. હવે DRDO આ ડિઝાઇન કોઈક કંપનીને આપશે અને એને કહેશે કે હવે તમે આ ડિઝાઇન પ્રમાણે આ વસ્તુ બનાવો. જેમ કે શિપ બનાવવી હોય તો DRDO એ ડિઝાઇન કરી લીધી, અથવા તો આપણે LCA તેજસની વાત કરીએ તો LCA તેજસ જ્યારે DRDO કરતો હોય, DRDO ની એ જે છે R&D કરી અને એમને ડિઝાઇન બનાવી હતી અને પછી એને આપવામાં આવી હતી એક કંપની. તો કોઈ કંપનીને આપવામાં આવશે અને આ જે કંપની એ કોઈ પ્રાઇવેટ કંપની હોઈ શકે છે અથવા કોઈ PSU હોઈ શકે છે. પ્રાઇવેટ કંપની તો તમને બધાને ખબર છે કે કોઈ પણ ખાનગી કંપની જેમ કે ટાટા, L&T આવી કોઈ પણ કંપની હોઈ શકે છે. PSU નો મતલબ છે પબ્લિક સેક્ટર અંડરટેકિંગ. તો આ આવી ઘણી બધી PSUs હોય છે જેને આપણે ડિફેન્સ PSUs કહીશું, DPSU, કે જે ડિફેન્સ ટેકનોલોજીના રિલેટેડ અથવા તો ડિફેન્સના ઇક્વિપમેન્ટ્સ બનાવવામાં કાર્યરત હોય. તો આવી ડિફેન્સ PSU હોઈ શકે છે જેમ કે HAL છે, હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડ, તમે નામ સાંભળ્યું હશે. ધેન MDSL છે, મઝગન ડોક શિપ બિલ્ડર્સ લિમિટેડ. ધેન GRSE છે. તો આવી બધી ઘણી બધી કંપનીઝ છે કે જે ડિફેન્સ PSU છે, જે અલગ અલગ વસ્તુઓ બનાવતી હોય. તો એક તો પ્રાઇવેટ કંપની હોઈ શકે, એક ડિફેન્સ PSU હોઈ શકે. ઘણી વખત એવું બી બનશે કે કોઈ જોઈન્ટ વેન્ચર કંપની હોય, એટલે કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ મોડની અંદર પણ કામ કરતી હોય, એટલે કે ગવર્મેન્ટની કોઈ PSU અથવા તો DRDO ની કોઈ લેબ અને કોઈ પ્રાઇવેટ કંપની, એ બંને ટાઈઅપ કરે અને ભેગા થઈને બનાવે. તો આ રીતના કંપની જે છે એ પ્રાઇવેટ કંપની હોઈ શકે, ડિફેન્સ PSU હોઈ શકે, અથવા તો કોઈ PPP મોડની કોઈ જોઈન્ટ કંપની, જોઈન્ટ વેન્ચર પણ હોઈ શકે છે. તો આ રીતે કંપનીને આપશે અને આ કંપની શું કરશે? તો આ કંપની સેમ્પલ પહેલો બનાવશે. એટલે કે ફર્સ્ટ એને કીધું હોય
સપોઝ મિસાઇલ બનાવવાની હોય તો કીધું હોય કે 5 મિસાઇલ બનાવીને આપ અને અમે ટેસ્ટ કરીશું, તો 5 મિસાઇલ બનાવશે કે કંઈ પણ. તો આનું કામ છે કે પ્રોડક્શન કરશે. પ્રોડક્શન થઈ ગયું એટલે પછી શું કરશે? DRDO ને આ વસ્તુઓ મોકલાવી દેશે પાછી, અને DRDO કરશે એનું ટેસ્ટિંગ. અહીંયા યાદ રાખજો કે જ્યારે મિસાઇલ હોય કે એવી કોઈ વસ્તુ હોય તો ટેસ્ટિંગ કોણ કરશે? DRDO. પણ હવે સપોઝ શિપ મોકલાવી હોય તો DRDO માં બધા તો એવા હોય ને કે જેને શિપ ચલાવતા આવડતું હોય. તો અહીંયા આ જે છે ટેસ્ટિંગ એ પ્રાઇમરી ટેસ્ટિંગ થશે, પ્રોટોટાઇપ ડેવલપ કરવામાં આવે એટલે કે નાના મોડેલ્સ બનાવવામાં આવે અને ટેસ્ટિંગ થાય. આ જો કોઈ મોટી વસ્તુ હશે તો પછી થશે શું? તો DRDO પરથી આ હવે જશે આપણી આર્મ્ડ ફોર્સિસ પાસે. આર્મ્ડ ફોર્સિસ એટલે જે કંઈ પણ એરફોર્સ હોય, નેવી હોય કે આર્મી હોય. હવે આ જગ્યાએ એનું રિયલ ટેસ્ટિંગ કરવામાં આવશે, ટ્રાયલ રન્સ કરવામાં આવશે. તો ઘણી વખત એવું બનશે કે એક તો અહીંયા કાં તો ટેસ્ટિંગ થાય એટલે કે ટેસ્ટ થઈ રહ્યા છે એવું કહેવામાં આવશે, અથવા જ્યારે પણ શિપની વાત કરીશું તો જો કોઈ પણ વોરશિપ હોય તો એ વોરશિપને આ સ્ટેજમાં જ્યારે આવશે ત્યારે એવું કહેવામાં આવશે કે લોન્ચ કરી. અહીંયા કહેવામાં આવશે કે શિપ લોન્ચ થયો. શિપ લોન્ચ એટલે શું? તો ટ્રાયલ માટે પહેલી વખત શિપને દરિયામાં ઉતારવામાં આવશે, સૌથી પહેલી વખત. અને પછી સી ટ્રાયલ્સ ચાલુ થશે એના 3 મહિના 6 મહિના જેટલા મહિના સુધી એમને કરવું હોય તો. અને અહીંયા શિપની વાત કરીએ તો જો મિસાઇલ્સમાં કેવું હોય કે 5 મિસાઇલ આપે, 5 મિસાઇલનું DRDO ટેસ્ટિંગ કરી લે અને સક્સેસફુલ થાય તો પછી આગળ વાત. બસ પછી એવું ના હોય કે હવે પછી 5 મિસાઇલનું જ ખાલી ટેસ્ટિંગ થાય, એના ડે ટ્રાયલ થાય, નાઇટ ટ્રાયલ થાય. તો ટ્રાયલ્સ જે છે એ DRDO કરશે. નાની નાની વસ્તુના ગન્સ છે, મેનપેડ્સ છે, આ બધી વસ્તુના ટેસ્ટિંગ કોણ કરશે? DRDO કરશે. ટેસ્ટિંગ કરી અને પછી જ્યારે જેણે બનાવી હતી જે કંઈ પણ કંપની અહીંયાથી હશે એને ફરી ઓર્ડર આપવામાં આવશે કે હવે તું 100 મિસાઇલ બનાવીને મૂકી દે. પછી આ 100 મિસાઇલનું ટેસ્ટિંગ ના કરાય, ટેસ્ટ થોડી કરાય 100 મિસાઇલનું. નો ડાઉટ ત્યાં પાછું ટેસ્ટિંગ હોય પણ રિયલી વાપરવામાં તો ના આવે ને. અને મિસાઇલ તો સપોઝ એક ખરાબ થઈ ગઈ તો બીજી વાપરી દેવાય, પણ શિપમાં એવું હોય. એટલે શિપ જેટલી બનાવવાની હોય કે અલગ અલગ પ્રોજેક્ટ્સ આપણે જોઈશું તો એ જે પ્રોજેક્ટ છે એમાં સપોઝ 6 શિપ બનાવવાનો ઓર્ડર આપેલો હોય તો આ જે 6 એ 6 શિપ છે, આ 6 એ 6 શિપ આ બધા જ સ્ટેજમાંથી પાસ થશે વારંવાર. એટલે અહીંયા ઘડી બધી શિપનો લોન્ચ થશે, બધી શિપના ટ્રાયલ થશે. આ થઈ ગયા પછી જો આ ટેસ્ટિંગ વખતે આ બંને સ્ટેજમાં કંઈક પ્રોબ્લેમ હોય તો ડિઝાઇન ચેન્જ કેવી રીતના કરવી કે શું કરવું જોઈએ એના સોલ્યુશન માટે ફરીથી પાછા આ કંપનીને મોકલવામાં આવશે અને ફરી પાછું બનાવશે. એટલે ફરી આ સાયકલ ચાલશે જ્યાં સુધી સક્સેસફુલ ટ્રાયલ નહીં થાય ત્યાં સુધી. એટલે કે અહીંયા લોન્ચ કર્યા પછી ટેસ્ટિંગ થશે, એ સક્સેસફુલ થશે, અથવા તો અહીંયા ટેસ્ટિંગ કર્યા પછી સક્સેસફુલ થશે તો પછી આગળ શું થશે? હવે આ જે વસ્તુ છે એને પાછી મોકલવામાં આવશે કોની પાસે? કંપની પાસે. એટલે હવે પાછું આ દરેક વસ્તુ જે છે એ આ કંપની પાસે પાછી જશે અને કંપની એનું મેન્યુફેક્ચરિંગ કરશે. એટલે કે અહીંયા કંપની પાસે કોન્ટ્રાક્ટ સ્ટેજમાં આ વસ્તુ જશે. એટલે કે હવે કંપની પાસે કોન્ટ્રાક્ટ કરવામાં આવશે. જ્યારે મિસાઇલ કે ગન્સ એવું કંઈ હોય તો પછી કંપની પાસે કોન્ટ્રાક્ટ કરવામાં આવે કે હવે તમે અમને 500 પીસ બનાવીને આપો કે 100 પીસ બનાવી આપો. તો એ જે કોન્ટ્રાક્ટ જે છે એ કોણ કરશે? અહીંયા DRDO ના, કોન્ટ્રાક્ટ કરશે મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ. કોણ કરશે? કંપની પ્લસ મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ. એટલે કે રક્ષા મંત્રાલય સાથે કોન્ટ્રાક્ટ થશે. તો જ્યારે આવો ન્યૂઝમાં હોય કે કોન્ટ્રાક્ટ થયો એનો મતલબ છે કે એના ટ્રાયલ ટેસ્ટિંગ સક્સેસફુલ થઈ ગયા અને પછી કોન્ટ્રાક્ટ થયો. હવે કોન્ટ્રાક્ટ થશે એટલે કંપની શું કરશે? કંપની હવે એને મેન્યુફેક્ચરિંગ કરશે. એટલે હવે આ વસ્તુ મેન્યુફેક્ચરિંગના ફેઝમાં આવશે. એટલે કે હવે પાછું પ્રોડક્શન ચાલશે અને અહીંયા પ્રોડક્શન એટલે કયું પ્રોડક્શન? અહીંયા રિયલ પ્રોડક્શન ચાલશે. ત્યાર પછી આ કંપની શું કરશે? તો હવે કંપની એ આ બધી વસ્તુ જે છે એ આર્મ્ડ ફોર્સીસને ડિલિવર કરશે. એટલે હવે ફેઝ આવશે ડિલિવરી ફેઝ. એટલે કે આ બધી વસ્તુને આપશે. સપોઝ કોઈ મિસાઇલ હશે કે જે નેવી માટે છે તો નેવીને આ મિસાઇલ્સ આપવામાં આવશે. આર્મી માટે કોઈ ગન્સ બનાવી છે તો એને આપવામાં આવશે. તો હવે આ ડિલિવરી થશે અને ડિલિવરી પછી નેક્સ્ટ ફેઝ જે આવશે એ છે કે આર્મ્ડ ફોર્સિસ આ વસ્તુઓને કમિશન કરશે. એટલે કે હવે જે ફેઝ આવ્યો એ છે કમિશનિંગ અથવા ઇન્ડક્ટિંગ. ઇન્ડક્ટ કરશે અથવા કમિશનિંગ કરશે. એનો મતલબ શું કે હવે યુઝ કરવાનો ચાલુ કરશે. આપણા જેવું નહીં કે બાઇક લેવા ગયા, બાઇક મળી ત્યાં જ નારિયેળ ફોડીને ચલાવવાનું ચાલુ કર્યું, એવું નહીં. હા, આ લોકોનું એવું નથી હોતું. અહીંયા ડિલિવરી થાય પછી એ લોકો શુભ મુહૂર્તની રાહ જોવે. એ લોકો અહીંયા શુભ મુહૂર્તની રાહ જોશે. રાહ જોઈ અને પછી એક સારો દિવસ નક્કી કરશે કે ક્યારે આપણે કમિશન કરીશું આ વસ્તુઓને, ક્યારે આપણે યુઝ કરવાનું ચાલુ કરીશું. જેમ કે આર્મી ડે હોય, નેવી ડે હોય, કોઈ મહાન એ લોકોના કોઈ જનરલ કે કોઈ માર્શલ કે કોઈ કર્નલ કે એ લોકોની બર્થ એનિવર્સરી આવતી હોય કે કોઈ એવો સ્પેસિફિક ડે આવતો હોય જેમ કે શહીદ દિવસ આવતો હોય, આવું કંઈક આવે ત્યારે એ લોકો એને યુઝ કરવાનો ચાલુ કરે. ત્યાં સુધી આ વસ્તુ અંદર ગેરેજમાં પડી રહે. ગેરેજ તો નહીં પણ
અંદર એક જગ્યાએ પડી. સો આ બધા સ્ટેજીસ છે. પર્ટિક્યુલરલી શિપ્સની અંદર આ વસ્તુ આપણે જોઈશું કે ડિલિવરી અને કમિશનિંગ. અહીંયા એક વખત શિપ વિશે ફરીથી જોઈ લો, કેમ કે એના ન્યૂઝ આવતા હોય છે. અને આ જે જ્યારે પણ કોઈ વોરશિપના ન્યૂઝ હોય, INS લખેલું આવે, ઇન્ડિયન નેવલ શિપ, એટલે તમારે સમજી લેવાનું કે આ ન્યૂઝ હવે લાંબા ચાલશે. સૌથી પહેલા તો R&D કરશે, પ્લાનિંગ કરશે, પ્લાન બનાવશે, પછી કંપની છે એને પ્રોડક્શન કરી આપશે. એ કંપની પછી એ DRDO ને આપશે, અને DRDO કોને આપશે? આર્મ્ડ ફોર્સિસ. આર્મ્ડ ફોર્સિસ આપશે એટલે એને લોન્ચ કરવામાં આવશે. શિપની વાત કરું છું તો શિપ લોન્ચ થશે. લોન્ચ કરવું એટલે કે દરિયામાં પહેલી વખત શિપને ઉતારવી. એઝ વેલ એઝ ઇવન એરફોર્સમાં પણ એવું છે કે સપોઝ કોઈ પ્લેન જે છે એને આપણે પરચેસ કરીને લાવીએ, પછી એને લોન્ચ કરવામાં આવે અને એનું ટેસ્ટિંગ કરવામાં આવે. એરફોર્સની અંદર પણ આવા ટેસ્ટ પાયલટ્સ હોય છે. ફાઇટર પાયલટ્સ જ હોય, પણ એ સ્પેસિફિકલી ટેસ્ટિંગ કરે, પોતાના જીવને જોખમમાં મૂકી અને જેટલા પ્લેન આવે છે આ બધા પ્લેનનું ટેસ્ટિંગ કરવામાં આવે. એ બધી કન્ડિશનની અંદર ઉડી શકે છે કે નહીં, એના વેપન્સ બરાબર છે કે નહીં, બધું જ. તો એ જે ટેસ્ટિંગ કરવામાં આવશે, ત્યાર પછી ફરીથી કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવશે. અહીંયા જે શિપની વાત કરીએ તો કોન્ટ્રાક્ટ આપવામાં ના આવે. શિપનું શું થશે કે લોન્ચ થયા પછી સી ટ્રાયલ્સ થશે, અને જો સેટિસ્ફેક્ટરી હોય, પણ હવે તમે વિચારો કે વપરાઈને શિપ 6 મહિના સુધી, તો 6 મહિના વપરાય પછી એ થોડી ખરાબ થઈ ગઈ હોય, અને એટલે પાછી કંપની પાસે જશે અને કંપની એને ફરીથી મોડિફાઈ કરશે. મોડિફાઈ કરશે એટલે કે રિપેર કરશે, નવો કલર વલર પેન્ટ વેન્ટ કરીને પછી મસ્ત ફૂલ હારથી સજાવી અને ફરી એ શું કરશે? ડિલિવર કરશે. ડિલિવર પછી કમિશનિંગ, એટલે કે જો કોઈ શિપનું કમિશનિંગના ન્યૂઝ આવે ને, એનો મતલબ સમજવાનો કે પતી ગયું, બસ હવે આ શિપ ન્યૂઝમાં આવશે નહીં. ખાલી આ નેક્સ્ટ એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ છે. પણ જો લોન્ચ આવે તો તમને ખબર હોવી જોઈએ કે આ શિપ હવે હજી ખાસા વખત સુધી, 1-2 વર્ષ સુધી ન્યૂઝમાં રહેશે. કેમ કે 6 મહિના સુધી સી ટ્રાયલ થશે, પછી જાય 2-3 મહિના ત્યાં રહે, પછી ડિલિવર થાય, પછી કમિશન થાય, એમાં સમય લાગે. અને એટલે તમને ખબર હોય કે જે નેક્સ્ટ તમારી 3-4 એક્ઝામમાં આ વસ્તુ કામમાં લાગશે. ને મને ખબર છે કે તમે બધા મલ્ટિપલ એક્ઝામ્સ આપતા હોવ છો, ખાલી ક્લાસ 1-2 થોડી આપો છો, DYSO ને STI ને બધી જ આપો છો. એટલે કઈ એક્ઝામમાં ઇમ્પોર્ટન્ટ છે તે અહીંયા આગળ જો ખાલી પ્લાનિંગ ફેઝમાં હોય તો તમને ખબર હોવી જોઈએ કે હવે આ ખાસા નહીં, નેક્સ્ટ 10 વર્ષ સુધી ન્યૂઝમાં રહેશે. અને એટલે તમારે નોટ્સ એવી રીતે બનાવવાની કે કમિશન થઈ ગઈ તો બસ પતી ગયું. પણ જો તમે એવું જુઓ કે કોઈ વસ્તુ પ્લાન કરી છે ખાલી અને ડિઝાઇન ફેઝમાં છે, જસ્ટ એટલું તમને ખબર પડે, તો તમને ખબર હોવી જોઈએ કે અહીંયા હવે પાછળ મારે 3-4 પેજ બાકી રાખવાના, કોરા રાખવાના. કેમ કે હવે એના પાછળ ન્યૂઝ આવશે તો ત્યાં ને ત્યાં પાછું તમારે લખી લેવાનું. ક્લિયર છે? ઓબ્વિયસલી જે વસ્તુ બનશે એ બધાના ફીચર્સ તો ઇમ્પોર્ટન્ટ છે જ. સો આ રીતે જો તમે ન્યૂઝ અપ્રોચ કરશો તો તમને ખબર પડશે કે તમારે નોટ્સ કઈ રીતે બનાવવી, કેટલા પેજ છોડવા. અને હા, નોટ મેકિંગ માટે જો તમને એડવાઇસ જોઈતી હોય, તમને ખબર ના પડતી હોય કે કોઈ પણ વિષયની નોટ્સ કઈ રીતે બનાવવી, તો મને કમેન્ટમાં જરૂરથી જણાવશો, તો હું નોટ મેકિંગ માટે એક સ્પેશિયલ વિડીયો બનાવીશ. સો ડિફેન્સ એપ્રોચ આવો તમારો હોવો જોઈએ. આ બોર્ડ એનો સ્ક્રીનશોટ લઈ લો અને તમારી પાસે લખી રાખો. આ બધા સ્ટેપ્સ ઘણા કામ લાગશે. ગમે ત્યારે જ્યારે પણ ન્યૂઝ આવશે તો તમને સમજવામાં ખબર પડશે, અને સમજણ પડશે તો યાદ રહેશે. બિલીવ મી, ગોખવાથી નથી થતું. એક્ઝામની અંદર ભૂલી જશો કે શું છે, કેવું છે. હા, આના પછી હજી એક લેક્ચર હું લઈશ. અમુક બેઝિક્સ 1-2 વિડીયોઝ હજી આવશે ડિફેન્સમાં કે જેની અંદર આપણે અમુક બેઝિક વસ્તુઓ જોઈ લઈશું કે જે હંમેશા અવારનવાર સાલોથી ન્યૂઝમાં રહે છે. તો એ વસ્તુ આપણે જોઈશું. આના સિવાય ડિફેન્સની અંદર ન્યૂઝ જ કરવાના હોય છે, અને જે કંઈ પણ ન્યૂઝમાં હોય છે ત્યાંથી જ ક્વેશ્ચન પૂછાય છે. તો એ જે વસ્તુ છે એ કરંટ અફેર્સના લેક્ચર્સમાં કવર થશે. અને હવેથી હું કરંટ અફેર્સના વિડીયોઝ પણ મંથલી મૂકવાના સ્ટાર્ટ કરી સાયન્સ એન્ડ ટેકનોલોજીના. સો સ્ટે વિથ મી. અને હજી સુધી જો મારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચલો ફટાફટ સબસ્ક્રાઇબ કરો, અને વિડીયો ગમતા હોય તો લાઈક કરો, અને બને તેટલા આ વિડીયોઝને શેર કરો. બીકોઝ સાયન્સ અને ટેકનોલોજીનો ફૂલ કોર્સ હું અહીંયા કમ્પ્લીટ કરાવીશ. સ્ટેટિક એઝ વેલ એઝ કરંટ અફેર્સ બધું જ તમને મારી યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળશે. આજ માટે આટલું. થેન્ક યુ. બાય.